હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયોથી હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે આપણે ઇફ સ્ટેટમેન્ટનો પાયથનમાં કેવી રીતે યુઝ કરશું. તો હું અહીંયા બેઝિક પ્રોગ્રામ પરફોર્મ કરીશ કે આપણે વોટર્સની એજ કેવી રીતે ચેક કરાવડાવી શકીએ, જેનો મેં અલ્ગોરિધમ એન્ડ ફ્લોચાર્ટ ઓલરેડી ગુજરાતીમાં પણ સમજાવેલો છે એન્ડ હિન્દીમાં પણ. સો હું એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. સો તમે એનો અલ્ગોરિધમ એન્ડ ફ્લોચાર્ટ ડિઝાઇન કરવા હોય તો તમે એ વિડીયો જોઈ શકો છો. એન્ડ પાયથન પર જ તમારે અટકી રહેવું હોય તો તમે અલ્ગોરિધમ અને ફ્લોચાર્ટ જોઈને આવજો. ધેન આફ્ટર આપણે એ જ પ્રોગ્રામ અહીંયા પાયથન થ્રુ પરફોર્મ કરશું. તો ઇફ સ્ટેટમેન્ટ ઇન પાયથન મેં એનું હેડિંગ આપી દીધું છે, પણ મેં એને એઝ અ કમેન્ટ લીધેલું છે. હવે હું અહીંયા નીચે એજ માટે હું એને યુઝર ઇનપુટ આપવા માંગુ છું. ધેટ્સ વાય મેં અહીંયા એવી રીતે સિન્ટેક્સ લખેલી છે. ઇનપુટ બ્રેકેટ પેરેન્થેસિસની અંદર ડબલ ઇન્વર્ટેડ કોમામાં આવશે, એન્ટર ધ વેલ્યુ ઓફ એજ. હવે મારે ઇન્ટીજર ઇનપુટ જોઈએ છે, એની માટે મેં આ બ્રેકેટની બહાર એક મેં લખેલું છે આઈએનટી સ્ટેન્ડ્સ ફોર ઇન્ટીજર. હવે હું નીચે એને કન્ડિશન આપું છું. ઇફ એજ ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 18 તો પછી આપણે કોલન સાઇનનો યુઝ કરશું ને નીચે ઇફના જે બ્રેકેટ એરિયા આવે એની અંદર આપણે લખશું પ્રિન્ટ યુ આર એલિજિબલ ફોર વોટ. અધરવાઇઝ 18થી નાની એજ હશે તો આપણે લખશું યુ આર નોટ એલિજિબલ ફોર વોટ. હવે હું આ રન કરાવું છું તો મને આઉટપુટમાં આવી રીતે મળે છે કે યુ આર એલિજિબલ ફોર વોટ. પાછો રન કરાવું છું આ પ્રોગ્રામ અને બીજી કોઈ એજ લઉં છું. ધેટ્સ એક્ઝામ્પલ હું 5 લઉં છું. તો 5 વર્ષની કોઈ પણ વ્યક્તિ વોટ ન કરી શકે. ધેટ્સ વાય મને અહીંયા આઉટપુટ મળે છે યુ આર નોટ એલિજિબલ ફોર વોટ. તો સિમ્પલ એલિજિબલ મતલબ કે કોઈ પર્સન વોટિંગ કરવા માટે એલિજિબલ છે કે નથી એ પ્રોગ્રામ આપણે પાયથનની અંદર કેવી રીતે પરફોર્મ કરી શકીએ એ તો તમને મારા વિડીયો હવે ખબર પડી ગયો હશે. સો વિડીયોને લાઇક કરી દેજો એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ